હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? હું sheetal barbhaya, આપનો બાયોલોજી શિક્ષક. આજના મારા લેક્ચરમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, સલામ. આપણે ભણી રહ્યા છીએ પ્રાણીઓમાં દૈહિક આયોજન. એમાં હવે આજે આપણે સમજીશું સ્નાયુ પેશી. વિદ્યાર્થીઓ, સ્નાયુ પેશીમાં ઘણા બધા સ્નાયુઓ સમાંતર રીતે એક જ હરોળ કે પંક્તિમાં ગોઠવાતા હોય છે. આવા સ્નાયુઓ ખાસ કરીને સ્નાયુ કોષ તરીકે ઓળખાતા નથી. અહીંયા સ્નાયુ તંતુ શબ્દ આપણે વાપરવો પડે છે, કારણ કે આ રચના ખૂબ જ લાંબી, તંતુ જેવી અને નળાકાર હોય છે. એટલે સ્નાયુ કોષ ન બોલતા જનરલી સ્નાયુ તંતુ શબ્દ વાપરવામાં આવતો હોય છે. વિદ્યાર્થીઓ, એને લઈને જ એની ફરતે જે પડ આવેલું જોવા મળે, આવા પડને કહેવામાં આવે સ્નાયુ તંતુ પડ. વિદ્યાર્થીઓ, એના રસને અંદર કહેવામાં આવે સ્નાયુ રસ. એના કણાભ સૂત્રને પણ સ્નાયુ રસ કણાભ સૂત્ર, એની અંતઃકોષરસ જાળને પણ સ્નાયુ રસ જાળ તરીકે આપણે ઓળખાવીએ છીએ. મતલબ કે અહીંયા કોષની જગ્યાએ સ્નાયુ તંતુ શબ્દ વાપરવો ખૂબ જ જરૂરી છે. આવા ઘણા બધા લાંબા નળાકાર તંતુઓ ભેગા મળે અને સ્નાયુ પેશીનું સર્જન કરે છે. વિદ્યાર્થીઓ, હવે ઉત્તરાયણમાં જ્યારે આપણે દોરો લાવીએ છીએ ત્યારે દુકાનદારને પૂછીએ છીએ, ભાઈ 6 તાર, 9 તાર, 12 તાર નો દોરો આપજો. મતલબ દેખાય છે આપણને સિંગલ, પણ ખરેખર એના છેડાને સહેજ તમે ખોલીને જુઓ તો તમને અંદર રિયલમાં 9 દોરા અથવા 12 દોરા જોવા મળે. એમ સ્નાયુ તંતુ દેખાય છે એક, પરંતુ એના કોષરસની અંદર જોઈએ તો એની લંબાઈ જેટલા જ લાંબા પણ ઘણા બધા સ્નાયુ તંતુકો આવેલા જોવા મળે છે. સ્નાયુ તંતુનો નાનો ભાગ, એના કોષરસની અંદર આવેલો ભાગ, એના જેટલી લંબાઈ ધરાવતો જ ભાગ, એને કહેવાય છે સ્નાયુ તંતુક. તો સ્નાયુ તંતુની અંદર છે સ્નાયુ તંતુક. વિદ્યાર્થીઓ, સ્નાયુ ખાસ જ્યારે એને કોઈ પણ ઉત્તેજના મળે છે ત્યારે એના પ્રતિસાદ રૂપે આવા સ્નાયુઓ, એના તંતુઓ ચોક્કસ જગ્યાએથી સંકોચાય છે, ટૂંકા થાય છે અને ફરી પાછા વિસ્તરણ પામે છે અને પોતાની મૂળભૂત સ્થિતિમાં આવી જતા હોય છે. એ સંકોચન વિસ્તરણ કરતા હોય છે અને હલન ચલન દર્શાવતા હોય છે. સ્નાયુ પેશીની ક્રિયા વડે જ એવું કહી શકીએ કે શરીરનું અલગ અલગ ભાગોનું હલન ચલન થાય છે. જનરલી શરીરના બધા જ હલન ચલનમાં સ્નાયુઓ સૌથી મહત્વની ભૂમિકા ભજવતા આપણને જોવા મળતા હોય છે. ખાસ સ્નાયુઓનું બીજું કાર્ય એ પણ છે કે તે જે તે અંગને પોતાની મૂળભૂત સ્થિતિમાં પણ સાચવી રાખતા હોય છે. એટલે આવા સ્નાયુઓ વિશે સમજવું જરૂરી છે. વિદ્યાર્થીઓ, આવા સ્નાયુઓ 3 પ્રકારના આપણને જોવા મળ્યા છે. ચલો વિદ્યાર્થીઓ, એમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. સરળ, અરેખિત, લીસા, કોષ્ઠાંતર કે અનૈચ્છિક અલગ અલગ નામે ઓળખાતા આ સ્નાયુ. વિદ્યાર્થીઓ, રચના એકદમ સરળ હોવાને લઈને આ સ્નાયુઓનું નામ રાખેલું છે સરળ સ્નાયુ. રચના જોતા જ આપણને ખ્યાલ આવે છે, બંને છેડેથી અણીદાર હોય છે, વચ્ચેથી પહોળા હોય છે, એટલે કે લગભગ ત્રાકાકાર જેવો આકાર આ ધરાવતા હોય છે.
વિદ્યાર્થીઓ, જેમાં બરાબર વચ્ચે આવું અંડાકાર કે લંબગોળ આકારનું કોષ કેન્દ્ર સ્પષ્ટ જોવા મળતું હોય છે. બીજું, કોષ કેન્દ્રની ફરતે કણિકામય કોષરસ આવેલો જોવા મળે છે અને એ જ કોષરસમાં બહુ જ અલ્પ પ્રમાણમાં સંકોચન વિસ્તરણ કરી શકે એવા સૂક્ષ્મ સ્નાયુ તંતુકો આવેલા જોવા મળે છે. એટલે આ સ્નાયુઓ સંકોચન વિસ્તરણ કરી શકે છે. વિદ્યાર્થીઓ, રેખિત સ્નાયુ જે છે એમાં આપણને જેવા આડા પટ્ટા ઘેરા ઝાંખા ભાગ જોવા મળે એવા અહીંયા આડા પટ્ટા કે ઘેરા ઝાંખા ભાગ જોવા મળતા નથી. માટે એનું નામ છે અરેખિત સ્નાયુઓ. વિદ્યાર્થીઓ, ખાસ કોષીય સંધિ આવા સ્નાયુ તંતુઓને એકબીજા સાથે જોડી રાખતી હોય છે અને બધા જ સ્નાયુના જૂથની ફરતે સ્પેશિયલી સંયોજક પેશીનું આવરણ આવેલું હોય છે અને આવરણ જ બધા સ્નાયુ તંતુઓને એક સમૂહમાં જકડી રાખવાનું કામ ત્યાં કરતા હોય છે. વિદ્યાર્થીઓ, ખાસ શરીરના પોલાણમાં આવેલા અંગોમાં આ જોવા મળેલી છે. સ્પેશિયલી કહીએ તો રુધિરવાહિની, જઠર, આંતરડા, મૂત્રાશય, ફેફસા કોષ્ઠાંતર સ્નાયુઓમાં જોવા મળે છે. એટલે જ એને કોષ્ઠાંતર સ્નાયુ તરીકે પણ આપણે ઓળખાવીએ છીએ. વિદ્યાર્થીઓ, ખાસ જઠર અને આપણે એવું જોઈ શકીએ છીએ કે જાણે બે બ્રેડના ટુકડા ની વચ્ચે ચીઝ ની સ્લાઇસ મૂકેલી હોય. એ ચીઝ ની સ્લાઇસ ના ભાગ રૂપે આ સરળ સ્નાયુઓ ત્યાં ગોઠવાયેલા જોવા મળી જતા હોય છે. એટલે જ આ સંકોચન વિસ્તરણ કરતા જાય છે અને અન્નને, ખોરાકને ધીરે ધીરે આગળ ધકેલતા જાય છે. તો ખાસ અહીંયા આપણને સરળ સ્નાયુ પેશી આવેલી જોવા મળી જાય છે. વિદ્યાર્થીઓ, આ અંદરના અંગો પર છે. ખાસ એના હલનચલન પર આપણું કોઈ નિયંત્રણ હોતું નથી. જઠર અને આંતરડા આપણી ઈચ્છા શક્તિથી હલનચલન કરતા નથી. આપમેળે જ હલનચલન કરે છે. માટે તેને અનૈચ્છિક સ્નાયુ પેશી પણ કહી શકાય છે. તો વિદ્યાર્થીઓ, રચના સરળ હોવાના લીધે સરળ સ્નાયુ પેશી કહેવાય છે. બીજું, રેખા ધરાવતા નથી, લાઈક ઘેરા ઝાંખા પટ્ટા ધરાવતા નથી એટલે અરેખિત કહેવાય છે. સ્ટ્રક્ચર લીસા ભાગ જેવું જોવા મળેલું છે એટલે એને લીસા સ્નાયુ પણ કહ્યા છે. પોલાણના અંગોમાં છે એટલે કોષ્ઠાંતર સ્નાયુ અને આપણી ઈચ્છા શક્તિનું નિયંત્રણ હોતું નથી. આપમેળે આ સ્નાયુઓ હલનચલન કરે છે. માટે તેને અનૈચ્છિક કે સ્વયંવર્તી સ્નાયુ તરીકે પણ આપણે ઓળખાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ છીએ રેખિત સ્નાયુની, જેને કંકાલ સ્નાયુ અને ઐચ્છિક સ્નાયુ પણ કહેવામાં આવે છે. ચલો, અહીંયા ઘણા બધા સ્નાયુ તંતુઓ એકબીજા સાથે સમૂહમાં ગોઠવાય છે અને આ સ્નાયુ પેશીનું નિર્માણ કરી દેતા હોય છે. વિદ્યાર્થીઓ, એને રેખિત સ્નાયુ એટલા માટે કહેવામાં આવે છે કે જેની રચનામાં ઘણા બધા ઘેરા ઝાંખા આડા પટ્ટાઓ જોવા મળે છે, જાણે રેખાઓ જોવા મળે છે. માટે એને કહેવાય છે રેખિત સ્નાયુ. વિદ્યાર્થીઓ, ખાસ અસ્થિ સાથે સ્નાયુ બંધ વડે એ જોડાયેલા સ્નાયુઓ છે.
કંકાલ સાથે કનેક્ટેડ છે, માટે એને કંકાલ સ્નાયુ તરીકે પણ ઓળખાવવામાં આવ્યા છે. બીજું, પ્રાણીની ઈચ્છા શક્તિ અનુસાર એ સંકોચન વિસ્તરણ કરે છે, હલનચલન કરે છે, ઈચ્છા શક્તિથી હલનચલન કરે છે, માટે એને ઐચ્છિક સ્નાયુ પણ કહેવાય છે. વિદ્યાર્થીઓ, ખાસ એની રચનાના મેઇન ભાગનું નામ છે સ્નાયુતંતુ. સ્નાયુતંતુ એ ખૂબ જ લાંબા નળાકાર હોય છે. ખાસ જો એ સ્નાયુતંતુ આવો લાંબો નળાકાર, જેને અહીંયા દર્શાવ્યો છે, જોશો એટલે તમને આઈડિયા આવશે, જેમાં સૌથી બહારની તરફ પડ જોવા મળે, જેને સ્નાયુતંતુ પડ કહેવાય. જો પરિઘ તરફ કોષ કેન્દ્રો ઉપસેલા જોવા મળે, અહીંયા પણ એક કરતા વધારે કોષ કેન્દ્રો આવેલા હોય છે. વિદ્યાર્થીઓ, અંદરના રસને સ્નાયુ રસ કહેવામાં આવે. અંદર આવેલી અંતઃકોષ રસ જાળને સ્નાયુ રસ જાળ કહેવાય. અંદરના કણાભ સૂત્રને સ્નાયુ રસ કણાભ સૂત્ર કહેવાય. પણ ધ્યાનથી જોતા ખબર પડી કે સ્નાયુ રસમાં પાતળા અને સ્નાયુ તંતુની લંબાઈ જેટલા જ લાંબા તંતુકો આવેલા જોવા મળે છે. વિદ્યાર્થીઓ, તો સ્નાયુ તંતુમાં અનેક સ્નાયુ તંતુકો આવેલા જોવા મળે છે. હવે આ સ્નાયુ તંતુને ધ્યાનથી જોઈએ એટલે આપણને ખબર પડે છે કે જેમાં એકાંતરે ઘેરો ભાગ, જખો ભાગ, ઘેરો ભાગ, જખો ભાગ આવેલો હોય છે. અહીંયા આવેલા આ જખા ભાગ ને કહેવામાં આવે છે આઈ બિંબ. આઈ જુઓ જરા, આઈ નો મતલબ થાય છે આઇસોટ્રોપિક. ઓકે, જેમાંથી પ્રકાશ પસાર થઈ શકે છે. જ્યારે જે ઘેરો ભાગ જોવા મળે છે વિદ્યાર્થીઓ, આ ઘેરો ભાગ જે જોવા મળે એને કહેવાય છે એન એ બિંબ, એન આઇસોટ્રોપિક બિંબ, જ્યાંથી પ્રકાશ પસાર થઈ શકતો હોતો નથી. વિદ્યાર્થીઓ, હવે આ આઈ બિંબની બરાબર વચ્ચેથી જરા ધ્યાનથી જુઓ, આઈ બિંબની બરાબર વચ્ચેથી રેખા પસાર થાય છે. આ રેખાને કહેવામાં આવે છે ઝેડ બિંબ. વિદ્યાર્થીઓ, આને કહેવાય છે ઝેડ બિંબ. ઝેડ બિંબનું જ બીજું નામ આપેલું છે ક્રાઉઝ કલર, જેને ઝોયચેન-સોયબે રેખા તરીકે પણ આપણે ઓળખાવીએ છીએ. વિદ્યાર્થીઓ, હવે આ બે ઝેડ બિંબ વચ્ચેનો વિસ્તાર એ છે સ્નાયુ તંતુક ખંડ. સ્નાયુ તંતુકમાં જોવા મળે અને બે ઝેડ બિંબની વચ્ચે હોય એટલે એ કહેવાય છે સ્નાયુ તંતુક ખંડ. ખાસ સ્નાયુ તંતુનો મેઇન રચનાત્મક અને ક્રિયાત્મક ભાગ એ આજ આપણને જોવા મળ્યો છે. ધ્યાનથી જોતા વિદ્યાર્થીઓ ખ્યાલ આવે છે, જેમાં એક આખો સંપૂર્ણ એ બિંબ છે અને આજુબાજુમાં અડધા અડધા આઈ બિંબ છે. જો આ ખંડને થોડો મોટો અહીંયા દર્શાવ્યો છે સ્નાયુ તંતુક ખંડ, જેમાં બરાબર વચ્ચે એક એ બિંબ છે અને આજુબાજુમાં અડધા અડધા આઈ બિંબ દર્શાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ, હવે આ એ બિંબની અંદર જાડા તંતુકો જે દેખાય છે તેને પ્રાથમિક અને માયોસિનના તંતુકો તરીકે ઓળખાવીએ છીએ. જ્યારે આ ઝેડ બિંબમાંથી નીકળે છે અને એ બિંબ સુધી લંબાઈ છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ? ઝેડ બિંબમાંથી નીકળે છે અને એ બિંબ સુધી લંબાઈ છે. આ દ્વિતીય અને પાતળા તંતુકો છે જે એક્ટિન, ટ્રોપોનિન, ટ્રોપોમાયોસિન ના બનેલા હોય છે. ખાસ યાદ રાખજો, એ એક્ટિન, ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન પ્રોટીનના બનેલા હોય છે. ઓકે વિદ્યાર્થીઓ, હવે આ એ બિંબની મધ્યમાં જોઈએ તો આટલા ભાગમાં આ પાતળા તંતુકો લંબાયેલા જોવા મળતા નથી, જેની શોધ હેન્સન નામના વૈજ્ઞાનિકે કરી એટલે એના માનમાં એને એચ બિંબ તરીકે પણ ઓળખાવવામાં આવે છે. અને આ એચ બિંબની બરાબર મધ્યમાંથી રેખા પસાર થાય છે, જેને એમ લાઈન તરીકે પણ ઓળખાવવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, આવી આપણને ખાસ રેખિત સ્નાયુ એટલે કે કંકાલ સ્નાયુ એટલે કે ઐચ્છિક સ્નાયુની રચના જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ, ત્યાર પછી વાત કરીએ ત્રીજા નંબર પર હૃદય સ્નાયુ.
માત્ર અને માત્ર હૃદયમાં જ જોવા મળેલી આ પેશી છે. એટલે હૃદય સ્નાયુ પેશી કહેવાય, જે નિયમિત તાલબદ્ધ જીવનભર સંકોચન વિસ્તરણ કરતી આપણને જણાય છે. આ કદી શ્રમિત થતી નથી, સતત નિરંતર કામ કરે છે. એની રચના સમજવા જેવી છે. એ રેખિત અરેખિત ની વચગાળાની સ્થિતિ ધરાવતા સ્નાયુઓ છે. એટલે કે અરેખિતની જેમ અનૈચ્છિક છે. એટલે કે આપણી ઈચ્છા શક્તિથી એનું હલનચલન થતું નથી. હૃદય આપણી ઈચ્છાથી ધબકતું નથી, આપમેળે જ જીવનભર ધબકતું અંગ છે. અને એની રચનામાં રેખિત સ્નાયુઓની જેમ A, I, Z, H બિંબ જોવા મળ્યા છે. એટલે રેખિત જેવું પણ છે અને અરેખિત જેવું પણ છે. બેની વચગાળાની સ્થિતિ ધરાવતું આ સ્નાયુ કહેવું હોય તો કહી શકાય છે. આવા સ્નાયુઓ એ શાખાયુક્ત જોવા મળ્યા છે. જુઓ, આપણને શાખાઓ પડતી જણાય છે અને એકબીજા ઉપર આચ્છાદિત થયેલા કહી શકીએ છીએ. વિદ્યાર્થીઓ, અહીંયા વચ્ચે વચ્ચે અવકાશ સર્જાતા જોવા મળ્યા છે, જેને એન્ડોમાઇસિયમ તરીકે ઓળખાવીએ છીએ. એન્ડોમાઇસિયમમાં તંતુકોષ આવેલા હોય છે અને ખાસ એ કોલાજન યુક્ત જાળી જેવી રચનાઓ ત્યાં તૈયાર કરી દેતા હોય છે. અને એટલે જ હૃદય સ્નાયુમાં એક વખત એક જગ્યાએ આવેલો ઉર્મિવેગ એ તરત જ આ જાડાની રચનાને લીધે સમગ્ર હૃદય સ્નાયુમાં પથરાઈ જાય છે અને અત્યંત ઝડપથી એનું સંકોચન અને વિસ્તરણની પ્રક્રિયા થતી આપણને જોવા મળે છે. ખાસ સમજવા જેવી વાત અહીંયા એ છે, કોષોના અંતે સૌથી ઘેરા, પ્રભાવી અને ત્રાંસા, ઘેરા, પ્રભાવી અને ત્રાંસા આ બિંબ જોવા મળ્યા છે, જેને અધિબિંબ તરીકે ઓળખાવવામાં આવેલા છે. વિદ્યાર્થીઓ, ખાસ આ સ્નાયુઓ સ્નાયુતંતુ બંધ થી જોડાયેલા છે, એકબીજા સાથે કનેક્ટેડ રહેતા જોવા મળ્યા છે અને સતત રુધિરના પુરવઠાથી સભર હોય છે. ઓક્સિજન સતત મળતો રહેતો હોય છે, પોષક દ્રવ્યો સતત મળતા રહેતા હોય છે. એટલે શ્રમિત થયા વગર હૃદય જીવનભર ધબકતું રહેતું આપણને જોવા મળી જાય છે. તો આમ વિદ્યાર્થીઓ, આ સ્નાયુ પેશી આપણને જોવા મળી. ક્લિયર? બધાને ખ્યાલ આવી જશે? ઓકે, થેન્ક યુ. The muscles, too, play a variety of roles. Muscles attached to the skeleton, skeletal muscles, are either banded or striated, whereas muscles of the internal organs are smooth. A third muscle type, called cardiac muscle, is found only in the heart. Okay, so we're going to have a look at this muscle structure. We'll look at the muscle fibers, which are really a collection of muscle cells. And within each muscle cell, on the outside
we've got the nuclei, these little lumpy jobbies, and then on the inside, or at the really small level that make them up, are the myofibrils. So there they are there. Now in each myofibril we've got those filaments. Now one way that they describe skeletal muscle is with these bands. So the Z bands, between the two Z bands, these thin bands, is one sarcomere. Okay? And you can see that when a sarcomere contracts, the Z bands would get closer together. Now also in the middle is an H zone. Okay, now this is an H zone is actually where there's only myosin. Alright, so you've got your actin filaments, as you can see there, myosin in the middle, and the H zone is that bit in the middle where there's no actin and myosin being crossed over. Z bands obviously at the end here, and then there's a whole lot of other bands that they refer to, but we won't really worry about those at all because they're really for people at a very detailed level. So the H zone is interesting though because it disappears. So you can see here the Z bands will get closer together and the H zone in the middle disappears, and that happens because the actin and the myosin are getting pulled together. And what's actually happening is the actin's getting pulled by the myosin. So those little myosin heads will be pulling the actin along. So let's actually have a squizzy at that down at the molecular level. And here we go. This is actin and myosin sliding across each other. This is our actin, and in the middle there we've got our myosin. And when we have a closer look, the Z bands again, H zone in the middle. So you can see why you get these different, the darker segments of a muscle, because sometimes there's just one filament and other times there's several filaments overlaying each other. So here is how the filaments get pulled together. You can see here these little myosin heads ratcheting their way along the actin, or pulling the actin along actually. Now this is a great picture, have a look at that. So you've got the myosin heads pulling the actin along. Looks like they're nibbling away at it really, doesn't it? So let's have a look at actually what happens to get one of these little myosin heads linking up. First of all, we've got the myosin head sitting there, and we've got ATP that's on it, and that's been broken down to ADP and PI, or ADP and P. And then when that phosphagen's released off the head, there's energy released, and that energy is used to do the power stroke, pull that actin along. So it's attached there, that phosphagen disappears, releases the energy with it, and that myosin head pulls the actin along. So let's just talk through one of these cycles. ATP's there, broken down to ADP and P, and connects when that phosphate's released, releases energy, and that gets pulled along. So attach, release the energy, power stroke, ATP comes back in.